ધોરાજીમાં દેશી દારૂના હવાળાઓ બંધ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદમાં દેશી દારૂ પીધા બાદ ઘણા લોકોએ જીવ ગુમાવ્યો. કેટલાક બાળકો અનાથ થઈ ગયા તો કેટલીક સ્ત્રીઓ વિધવા થઈ તો ઘણા વૃદ્ધ માતા પિતાનો સહારો છીનવાઈ ગયો. બોટાદ ગામમાં સ્થિતિ એવી સર્જાઈ હતી કે કોઈ કોઈને છાનું રાખવાવાળું ન હતું. આવી જ ઘટનાઓ હવે ક્યાંય ન બને અને ખાસ કરીને ધોરાજીમાં ચાલી રહેલ ગેરકાયદેસર દેશી દારૂના અડ્ડા આ પોલીસ તાત્કાલિક અસરથી બંધ કરાવે એવી માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને બોટાદના જવાબદાર અધિકારીઓ સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. કલ્પેશ ભાસા, જેડેશ ટીવી, ધોરાજી. રોલ તમારું નામ ને વિગત. હું અંકુર રાણપૈયા, રાજકોટ જિલ્લા યુવા પ્રમુખ. આજ રોજ ધોરાજી મામલતદારને અમે આવેદનપત્ર આપ્યું છે કે જે ભરવાડાની અંદર જે લઠ્ઠાકાંડ થયું છે અને 55 થી વધારે લોકોના જે મૃત્યુ પામ્યા છે એ લોકોને જલ્દીથી જલ્દી સહાય મળવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અને જે પણ જવાબદાર અધિકારીઓ છે એની સામે પગલાં લેવામાં આવે અને જે પણ રાજનેતાઓ આની સાથે સંકળાયેલા છે એ લોકો પર જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે.